ઘણી બધી બાબો લાગણી ભરી બાબા ભગવાનની દેવી પાવાની દેવી અને મારી ધાવણીના નામનો જગતની માતા
મારા બાપ ભગવાનની દેવી વાત માન. ભગવાનની દેવી અત્યારે અમર પેલા પી આપણા સંદર્ભનો બાપો પીડીનો દીધો મારી ડોઢી શિવની તારી મારા બાપા ભગવાનની દેવી
બની ભગવાનનો બાપ બન્યો ખમામાં નતો ખમામાં રહ્યો છે ને સગલી થોડી તો પકડી તમે આ હામો ચાલ રાખે જાગા ઢોળો આવ ખમાન નતો પાછી પડી રાખજો હા પાછો બરોબર હા જેટલે થોડી ક્યાં છે આ જગ્યામાં બાપ દેવી બધું આયા છે ખમામાં નતો ખમામાં રહ્યો છે ને બસ સગલી છોડી દે કોઈને કો હા મોટો પ્રેમ કહે છે મારી જની જાગા ઢોળો આવ ખમામાં નતો ખમામાં રહ્યો છે ને હેલો વગાડો મારી સજીના સમત જોગીના બોલ જાય ને મારા બાપ ભગવાનની દેવી તારા નંબર પાડે લાયા દયા ને મારી પા અરે તારા નંબર પાડ્યો કોઈ હોશિયાર આવડું મને મારી વસતી
મેળી બાવાની દેવી મેળી ધાવણી અત્યારે કાળી માથે બરાબર હતા અમાર પિયાલા પીરી કામશે આરોગી અત્યારે ગાદી માત્ર વિરાજમાન છે અમારા બાપ ભગવાનની દેવી
મેઘા ડમરનો સાયો બનાવી મારી માં આવડી મારી માં ગેલની મેળી પાવલી દેવી મારી અંતરી આ જગ્યાની મારી પા ઉદાવ્યો જય બાપ ડાબર થયો જેના રસના કાંદા ઘણા પણ કોયલ કાઠી માથે ડોંગા કરે છે ને આત્મના ગુણ આપણે બેસે જગતના બાપ કેવી આપણે આંબો કહેતા આ તો બધી કવિની કલ્પના જનક હોય પણ એમાં સમજે જેવી વાત હોય એ આંબો કહેતા આ સનાળીની જગ્યા કહેવાય આંબો કહેતા મારા બાપ ભગવાનની દેવીની જગ્યા કહેવાય આ આંબો કહેવાય માળો બાંધી પસરા ઉછર્યા હોય ઈ કોયલને આગુના ગુણ સાંભળે છે કે જબ આ જગ્યાની માલમાં મારા બાપ ભગવાને વેઠ કરી હતી આ જગ્યાની માલમાં મારા બાપ ભગવાનની ગરીબી હા ઈ આમાલી ડાળે વેઠે વેઠે કોયલને ટોકા કરે છે ને આગુના ગુણ સાંભળે કે જગતમાં બાપ પછી એવું જીવનની અંદર આભાસ થઈ જાય કે મરતા જીવતા દેવીના દર્શન કરી દે જ્યારે કોઈ વહમી વેળા હવે દુઃખ પડે જ્યારે મારી
આ પવના ગાવી છે ને એને દુઃખ બહુ વેઠ્યું છે ભાઈ દેવી હાટું ભાઈ હાટું નાથ હાટું દુઃખ વેઠ્યું છે બહુ અને દેવીના દર્શન એમને થતા નથી બા દેવી હાટું હાડ હોમમાં પડે દેવી હાટું કળા બેસેલા કરવા પડે મારી નાથ હાટું ભાઈ હાટું તારે દેવીના દર્શન થાય તારા દેવી મળે બાપ જગતની માલિકા હમણાં અમારા ભાઈ વાત કરી કમા ભુવા આ જનાળીની જગ્યાની માલભાઈ એક દી નાના બસરાનો ઘેરો લઈ આ જગ્યાની માલપા સાજન સાબરી વાળી અને દેવીની જગ્યાની માલપા હતા પણ કહેવતમાં કીધું છે ને દેવીને વાત રાખવી હોય દેવીને ઇતિહાસ ગૌરવવા હોય ને તો આવું બને ને કે બને નહીં એ પાંચ ઢોરાનો ઘેરો ગાયું હોય છે ભેંસું હોય છે એવો અને એ આ જનાળીની જગ્યાની માલપા સારવા જાય આ કમા ભુવા આ દેવીની જગ્યાની માલપા નાના બસરાનો ઘેરો ઉછેરતા હતા ઓલા કોરડે જેમ માળો બાંધીને અને એના બસરા ઉછર્યા તલાવડું હોય છે કે પાણીનો કાઢો ભર્યો હોય છે અને એ પાણી ભાળી અને ઢોર અંદર બેહી જાય પણ મારી નાચ આ જગ્યાની માલપા એવું બન્યું ગટુભાઈ ગીરી આ ગામના કોળી પટેલ આમ એ પાણીના કાણામાં માલ બેઠો ભાળ્યો ગરગરથી દોઢ મૂકી અને આવીને કીધું કે આ પાણી પીવાનું છે કે આની માલબા તે માલ બેહાડ્યો ઢોર બેહાડ્યો અને એ આ ગટુ ભુવાએ વાત કરી આ જગ્યામાં કમા ભુવાએ વાત કરી ગટુભાઈને કે ઢોર તો અણહમસું છે એને કઈ ખબર પડે નહીં પાણી ભાડું બેસી જાય પણ પડકે તમે પી લ્યો કે આ તો વસવાસી હતા ને એવી કઈ ખબર પડે નહીં બીજી કોળી પટેલે આ કમા ભુવાને તો ખબર નથી કે આવું બનશે પણ પાછળથી નાવી ગળગળથી દોઢ મૂકી અને આ ભુવા માથે ધોળનો ઘા ગીરી વળ્યો કે હાથ ઉપાડ્યો
દેવી પૂજક સમાજનો દેવી સિવાય કોણ આધાર છે? આપણો ધણી કોણ? આપણો કોઈ હથિયાર નહીં, આપણા પાસે કઈ બળ નહીં, આપણા પાસે કઈ માયા નહીં, બિલકુલ નહીં. શું દેવી સિવાય? એ દેવી ધોળનો ઘા કર્યો એ વન વગડાની માલિકા મારો બાપ. તમારા ભુવા ઓરતો કર્યો બાપ. ત્યારે મારા બાપ ભગવાનની દેવી કમલાનો ધણી કોઈ નહીં. પણ અત્યારે આ વણ વગડે આ તારા કમલા માથે ધોળનો ઘા થયો તને હારું લાગ્યું હે? મારું આપમાં આણ્યું નહીં, ધરતીમાં કોઈ ધણી નહીં, હું કમલો ગરીબ. પણ મારી દગાવડી, મારી મેરડી, મારી ધાવડી તું ગરીબ કરી દે. દેવી મારી હકદડી આ વાળો વગર તું હારાનો હતવારો કરી તારા કમલાને રેડો મોટી હાલી દે ને કે તારા સિવાય મારો નહીં કોણ ના શકે ની મારીમાં તારા સિવાય મારો આધાર કોણ બાપ. મને કેવું હતું તો તારે કેવું હતું પણ દાડિયા ઉભા ગયે આવડિયા જગાની બાળીમાં તારા કડુરિયા માથે ધોળનો ઘા થયો કમલા માથે. આ તને સારું લાગ્યું ને મારી ધાવડી મારી હકદડી? ઉશિયાળું ભૂલું ભૂલું મારી પાસે આ ફોનની મારી મારો બાપ ભીમા માથે ધોળનો ઘા કર્યો તો તેની ત્રણ થી દાદન ભેગા કર્યા તમે માં દે મારી દગાવડી તારા હોવા છતાં મારા ભીમલા માથે ધોળનો ઘા કર્યો. એવી રીતે આવડી આ જગ્યાની મારી પાસે ત્રણ થી અને પાણી અઘરાસ કરીને જગ્યાની મારી પાસે ઓછિયાવું આવડું નબળો નિહાળો લાગ્યો. આ જગ્યાની મારી પાસે ઓરતો કર્યો. આ જગ્યાની મારી પાસે આ કમા હોય મારા બાપ. ભગવાનની દેવી હામે મારી માં ધાવડી હામુ, મારી માં મેરડી હામુ. મારી માં ધાવડી
ભગવાનની દેવી મારી ધાવડી મારી માં બેરડી મારી બનાવણી મારી માં તું ગરીબ બની જાય જગ્યાએ ઊંચી પડદીને ખાટી માથે બસરા લઈ આવે પણ મારે મહિનો થાય ને મા મહિનાની આઈટમ આવે નોરતાની આઈટમ આવે ચૈતરની આઈટમ આવે તારે આ દેવીની પાસે આવી અને ઓરતો કરે મારો બાપ આ જગ્યાની મારી બા આ કમા ભુવા આવીને ઓરતો કરે આઈટમે આવે મારી દેવી જગ્યા મારું કમલાનું કોઈ ધણી દેવીને ઇતિહાસ રાખવો તો દેવીના ગામનું ગૌરવ જગ્યાની મહેલબા દેવીને પવાડો ગૌરવ હતો આ ઉંમર વાત રાખવી જ્યારે આવી આઠમો આવે ને જાય પણ એક દી દેવી વાત સાંભળે છે બાપ હા એ આ જગ્યાની મહેલબા મારી ધાવડી મારી માં મેલડી મારી માં ગેરડી મેલડી પાવનની દેવી લાગી બાપ એ ગોળી બળેલ સમાજની મહેલબા આંટો હોળી છે કે કોઈ દુઃખ પડે જ્યાં જોરવા જાય એક જ નામ લે કે કોણ કે આ વાઘરીની દેવી કહેવાય બાપ મેરડી કહેવાય આ ધાવડી છે આનો ન્યાય છે તારા પાસે જેથી દેવી લાગી અને તેથી આ જગ્યાની માલમાં બોલી દેવી સમય થાય આ જગ્યામાં લાવી ઉભા નો કરું તો માન છે તારી મેલડી ભવાની દેવી જગ્યાની માલમાં મારા દીકરા જો હાડા તળની માલમાં ઉભો રાખી દો સોરિયા લાવું નહીં તારા ધોળનો ઉતરનો ખાનો ઉતર ન લો તો મને પાવાની દેવી મને ગેરંટી મેળવીને જગતમાં પોઈન્ટ વેલા મારા દીકરા ભગવાનની દેવી એ મારી માં મેલડી મારી માં ગેલડી મારી ભવાની દેવી એ હાડા દંડી આ જગ્યાની માલમાં આયા અને દેવી ધોળનો ઉતર લેવા હાબદી બની તારા કમા ભુવા આ ગામમાં નતા પણ પાછળ ફોન કરીને બોલાવ્યા એમને આ જેમ તમારી દેવી કે એમ મારે કરી દેવું છે જગ્યાની માલિકા કુવાને કુવાના કાંઠે પણ આ તમારી દેવીને પાછી વાળો કે હવે ગેરડી મેળવી પાવાની દેવી સમાજના
કટુરભાઈ પટેલે ગામ ઢીંગણાના એવી ગુજર સમાજના દલસુખભાઈ સપટી નાખ્યા જગ્યાની માલબાને દેવી તેની વાત માંડવા ઘણી સપટી નાખ્યા પણ દેવી કોઈ જવાબ દે નહીં અને દેવી એ કોળી પટેલ સમાજના એક દીકરાએ કે નાખો આ મેરડી જવાબ શું દેશે જો મારા ભાઈ વેદ છે બોલો ત્યાં નખાયા દાણા આખો પાટ ભરી ગયો ભર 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 થતો આ જગ્યાની માલિકા મારો કમલો મોલે તો જવાબ કરું ભગવાનની દેવી હું મેરડી ધોલનો ઘા કર્યો મારા પંચમનો ધોલનો ઘા કર્યો મને કમલાનો ઓછું લાગ્યું મારી દેવીને ઓછું લાગ્યું મને ગરીબી જાણી અને મને ધોલનો ઘા કર્યો પણ મને નાચ આવડી આ જગ્યાની મારી એવી જીભ દીકરી છે કે આ ધોલનો ઉતર મારી ગેલરી લે મારી જગાવડી લે મારી ગેલરી લે મારી પાવાની દેવી લે તો હવા મણનો તાવો અને એક દાદા જનાવર મારી ઉતર મેરડી તને દર્શના જગ્યાની માલપા પણ આ તારા ધોલનો ઉતર તારા કમલા માથે ધોલનો ઘા કર્યો આનો હિસાબ ભાઈ નમજનું અને ઈ દેવી ઈ ધોલનો ખાનો ઉતર લઈ આ જગ્યાની માલપા મારી મેલડી ઉદાગર થઈ મારા બાપ ભગવાનની દેવી ઉદાગર થઈ અને બાબાને કીધું ને તો સુનાવી દીધો બાપ તારી વસતી માથે કોઈ રાખ્યા લાગ માંડે એ મેરો વાસા સાજે મારા બાપ ભગવાનની મારો મુકી જલ્દી મારા બાપ ભગવાનની ભગવાન કરી અસ ગયા તું બોલી ગો પાણી દઉં તો મને ફેમિલી બોલી કે ભગવાનિયાનો